હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ બેક માય ટેકનિકલ યુટ્યુબ ચેનલ રાજ ઓનલાઈન CSC. આજે આપણે વાત કરવાના છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે રિઝલ્ટ આવ્યું છે હાલ એના વિશે વાત કરવાના છે. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, રિઝલ્ટ જોવા માટે તમે ક્રોમ બ્રાઉઝરની કે અથવા ગમે તે બ્રાઉઝરની અંદર લખશો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રિઝલ્ટ અને પછી ત્યારબાદ સર્ચ કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું તમને ડેસ્કબોર્ડ જોવા મળશે. તેમની અંદર તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે કેટલાક જે કોર્સ એક્ઝામ લેવાયેલી છે પહેલાં તેના સેમ 2ની અંદર તે લોકોના રિઝલ્ટ અત્યારે હાલ જે છે તે જાહેર થયા છે. તો તમે અત્યારે હાલ જોઈ શકો છો BA સેમેસ્ટર 1 2016 ઓગસ્ટ, BA સેમેસ્ટર 1 2019 ઓગસ્ટ 2022માં જે લેવાયેલું પેપર એમનું રિઝલ્ટ, પછી BA Sem 2 જુલાઈ 22 વાળાનું, પછી BA Sem 2 19 વાળાનું અને BA Sem 3 2016 ઓગસ્ટ 2022માં લીધેલ છે તેમનું રિઝલ્ટ, અથવા B.A જે છે સેમેસ્ટર 2 એમનું રિઝલ્ટ સૌરાષ્ટ્રવાળાનું આવી ગયું છે. ત્યારબાદ B.A B.ed નેક્સ્ટ પણ 2019માં જેણે આપેલી હોય ફેલ થયા હોય રિમિડિયલ તેમનું પણ અહીંયા આવેલું છે. ત્યારબાદ તમે નીચે જોઈ શકો છો, ઉપર સ્ક્રોલ કરશો એટલે B.edનું પણ આવેલું છે. B.ed Sem 1, LLB Sem 1 જેવા અનેક રિઝલ્ટો જે છે તે આની અંદર આવેલા છે. તમે આ રીતના ક્લિક કરીને જોશો એટલે ખ્યાલ આવશે. આ રીતના ક્લિક કરશો એટલે તમને જે આવેલા રિઝલ્ટ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના તે અહીંયા તમને જોવા મળશે અને શો થાય. તેમાંથી કોઈ પણ તમે વર્ષમાં હોય અથવા તો જે સેમેસ્ટરમાં હોય તે સેમેસ્ટર અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. સેમેસ્ટર સિલેક્ટ કરી અને તમારો જે નંબર નાખશો એટલે તમને રિઝલ્ટ જોવા મળશે. જે એમની અંદર તમે જોશો તો 0થી સ્ટાર્ટ થતો હોય છે નંબર હશે તમારો, એમાં 6 આંકડાનો નંબર હશે 0થી સ્ટાર્ટ થતો હોય એવો. ધારો કે અહીંયા તમને એક ડેમો દીધેલો છે કે 0-12-34-12, તેવી રીતના તમારો 6 આંકડાનો જે સીટ નંબર હશે તે તમે અહીંયા દાખલ કરી અને વ્યૂ બટન ઉપર ક્લિક કરશો એટલે તમને રિઝલ્ટ શો થશે. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ વિદ્યાર્થીઓ આ ચેનલની અંદર નવા હોય તે ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરે, કારણ કે આવા ને આવા ટેકનિકલ વિડીયો જે છે તે આપણી યુટ્યુબ ચેનલની અંદર વારંવાર આવતા રહેશે, જેથી કરીને તેમને નોટિફિકેશન મળે સૌથી પહેલાં. તો થેન્ક યુ. આજના માટે એટલું જ. મળીશું ફરીને બીજા વિડીયો સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર.